ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં એક કઠિયારો રહેતો હતો. કઠિયારો ઘણો ગરીબ પણ ઈમાનદાર હતો. તે લાકડીઓ કાપીને પોતાનું ઘર ચલાવતો હતો. એક દિવસ કઠિયારો લાકડા કાપવા માટે જંગલમાં ગયો, પણ એને કોઈ પણ સૂખું ઝાડ નજરમાં ન આવ્યો. થોડેક દૂર ચાલ્યા પછી એક નદીના કિનારે એને એક ઝાડ દેખાયું, જેની એક ડાળ સૂકી હતી. કઠિયારો એ ડાળને કાપવા માટે ઝાડ ઉપર ચડ્યો અને લાકડા કાપવા લાગ્યો. લાકડા કાપતા કાપતા તેની કુહાડી એના હાથમાંથી છટકીને નદીમાં પડી ગઈ. કઠિયારો હેરાન થઈ ગયો